ટાણું શું જોવે એ સાની માની કામ કરવા માંડ આ તારી નજર લાગી તો મારો ભાગ હેઠો પડી જો કેવી સો તું તો કામા ખોટી નકરી કામ તો કાઈ કરવું નથી અને મા બાપ તો મરતા જાન મારા પાનારે મુકતા જા આ કાકો એવો મારી છોરી છે હાસેવી પડે હમણાં તારું તો હું કઈક કરવાની જ છું તું રે ને અને જો તારા કાકાને કાઈ વાત કરી હે ને એ તો મારી બેન છોડી નાખી તને અને હાંભળો આ ઘરના મહારાણી તમે નથી હું જાઉં છું ફરવા આવું ને પાછી તા થાંભડા હંજવારી પાણી વાસીદા બધાય કામ થઈ જવા જોઈ નકર ટક્કો તોડી નાખીશ તા સુધી ખાવાનું નહીં આપું તને સમજી જાય હોને નકર હમણે આમ પોટું ઠોકીશ ને તો મારી નાખીશ ઠર આટલા બધાય તો ઘરના કામ અમથે ન કરી શકવાની તો ઘરના કામ ન કરે ને તો જીસી બોલાવી અને ખાડો ગાળી અને દાટી દેવી છે હવે તો ઈ જ કરું છે એનો કાકો આવશે ને તો કહેશે તે શી ખબર છે આજે પોટું ઠોક્યું ને હું જાણું છું મારી દીકરી કે તું આ ચોટીલાની ચાઉન ને યાદ કરે છે હું જાણું છું મારી દીકરી કે તું આ ચોટીલાની ચાઉન ને યાદ કરે છે મારી દીકરી જો હું પલવારમાં તારા બધા કામ કરું એ સોડી એ તું રોવેસ કા એ સોડી એ તું જા ને આરામ કર એ જા હું બધુંય તારું કામ કરી નાખું જે કોઈ દીકરીઓ મને યાદ કરશે ને તન મનથી ને એના હું આવાજ ધારા કામ કરીશ અને જેનું કોઈ નહીં ને એની ચોટીલાની સાઉન્ડ એ હામુ શું હવે એ પોદરો ફરતી જાને એ મગના તું શું કોદરા વીણસ એ હા કિરણ એ વીણવા પડે એ મારી વહુ છોડીને કે એ જા એ પોદરા વીણ્યાય એ કિરણ એ મારી બહેને ગાર કરવી હતી તે છોડીને કે તું જા પોદરા વીણ્યાય એ કિરણ ખોટું શું કેવું એ મને તો મારી છોડી ઉપર દયા આવી એ એના કરતા એ આવે પેલા હું પોદરા વીણવા વિયાયો મગના હાવ તારી વાત સાચી છે એ બાપ હોય ને તો દીકરીને વાલ કરે અને આ ઓલો નોંગલો અને નોંગલાની વહુ મરી જાય ને તો એની કાકી કેટલી હેરાન કરે છે કિરણ એ રેખલી મરશે ને તો નરકમાં જગ્યા નહીં મળે ઈને તો એ સાચી વાત છે નરકમાં જગ્યા તો નહીં મળે અને એને જીવડા પડશે જીવડા અને ઓલી હા જો સમુખ સલો કરતી આયલી
કોને કેસ તું તને કહું છું કા હું ફરવા જાવ ઈમાં તને શીની બળતરા થાય છે મારા રોયા એ કિરણ કાંઈ કે તું હવે એ બળતરા થાય જ ને એ છોડીને એટલું બધું ન કંદડાય. ઓહો એ શોલીને એટલી બધી ન કંડલાય તે મારી માં તને એટલી બધી દિયા આવતી હોય ને તો લઈ જા તારી ભેગી એટલે એક દી ટીપી ટીપીને દે એટલે ખબર પડે. એ ઓલી નોંગલાઈની વહુ મગના સાઉન્ડ માયની આમ જો ભક્તિ જેટલી કરતી હતી ને તો સાઉન્ડ માય છોડી હામું જોશે અને ત્યારે આ રેખલીની ખબર પડશે. હા હવે સાઉન્ડ માં શું હામું જોવે અત્યારે હામું તો હું જોઉં છું ઢીબી ઢીબીને મારે દેવા પડે છે. તમને તો ગામની ચુગલીઓ આવડે છે એ બીજું કાઈ કામ ધંધો નથી. ઓહો એ મગના આનો જીભડો તો જો આખા ગામને આટો ફરીને પાછો આવે ને એવો છે એવો. અને આમ તો જો પેતરા કરીને લટર પટર ક્યાં જાવું છે. એ તારે ગામની પડાપૂસ કાઈ કરવાની નથી. હું જાવ ને તારા બાપનું શું જાય છે. ઓહો એ કેટલી મિર્ચી છે મગના. એ કિરણ હવે તું પાણી ભરી આય હવે હું ઘરે આયલો જાઉં. એ સા એ આના જયું તો આપડા ધીજ બગાડતી હોય. શું કરું મને કઈ દેખાતું નથી. હાલતા હાલતા હું થઈ ગયું કઈ ખબર પડતી નથી. એ સોડે બટા એ સોડે બટા એ રેખલી એ આ તને હું છું એ આમ કા કરેસ એ બા મને કાઈ દેખાતું નથી. એ બટા હે તને કાઈ દેખાતું નથી એ ડોહા એ થોડ બા તમે આયા. એ હા એ બટા રે એ આમ તો જો ડોહા મારી છોડીને કાઈ દેખાતું નથી. એ ઈને દેખાય સાથી કેટલી પાપલી મુઈ છે. એ પણ બટા એ બટા એ તું સાની રેજા રોતી ને બધું હરકું થઈ જાય. ડોહા તમે ઊભા હો હું કઈ કરું. એ ઊભો નરો તો કરો શું આ છોડીને ધરેન ધાન ખાવા દેતી નથી. આપણે ક્યારના આયા છીએ આ છોડી બિચારી રોય ના થઈ જાય. એ પણ ડોહા એ હવે હું કરશું. એ છોડી પાસે માફી માંગ છોડીના તને પાપ નડી જા પાપ. એ બાપા હાચી વાત છે તમારી. તમે તો મને બહુ સમજાવી. હાસે મને કઈ ખબર પડી નહીં. હું થયું એ જમાઈ હવે નો ભાળે એ એના પાપ કૂદી પડ્યા હે. ઓલી બિચારી નફરતીને કદડીને ખાઈ જાય. એ બેરા મારી ભૂલ થાય છે. હું હવે કોઈ દી નહીં કંદુ. મને આંખમાં આપું પાછી બધા થાય. એ હા હા ઈ મને ખબર જ હતી પણ આ માને કેનું મારી છોડી બટા મને માફ કરી દે બટા. મેં તને બહુ હેરાન કરી બટા. હું તને કહેતો જ તો પહેલેથી કે આ છોડીને બિચારીને હેરાન કરીમાં એની માં કેટલી સાઉન્ડ બની ભગત હતી પણ તું કોઈ દી હારી જ નહીં. તો આ સજા તને એની જ મળી. એ સાઉન્ડમાં મને માફ કરી દે. એ બટા એ તું મને માફ કરી દે. આટલી સાઉન્ડમાં મને માફ કરી દેજે. આશા દલથી સાઉન્ડ મની માફી માંગ અને છોડીને કોઈ દી કંદરતી નહીં એટલે તારી આંખો પાછી આવી જશે કાન. હે સાઉન્ડમાં મને માફ કરી દો. આ છોડીને હું કાયમ આખી જિંદગી હસાવીશ. હે બાપા હું દેખું. હે બા હું દેખું. જોયું ને કેવો માતાનો ચમત્કાર છે. તે માફી માંગી તરત જ આંખો આવી જાય ને પાછી. એ હાસુ હારા પણ આવા સમજે નહીં. આ તો હે ને બહુ મને હેરાન કરતી પણ શું મારે તમને કેવું હવે. હે બાપા હું તમારા બધા પાસે માફી માંગુ છું. હું અમારી છોડીને મારા દીકરા ઘોડે રાખીશું. કોઈ દી નહીં હેરાન કરું.
હાલો ને હવે જાગ્યા છે સવાર બરોબર ને બરોબર હારા છે જમાઈ, બરોબર છે. બોલો ચાઉન મની એ બાપા હવે હું અસલ મજાનો શેરો બનાવું અને પેલો નિવાલો મારી દીકરીને ખવડાવીશ. એ હાલો ટપુ દાદા તમે હાલો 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 હારા હાલો હાલો